हेलो फ्रेंड्स एंड वेलकम बैक टू माय चैनल। आज है 12 अप्रैल 2024 और अगर आप लोग जानते होंगे तो रिसेंटली मैंने जो है इस चैनल पे यामा की रेजर 125 का जो है फर्स्ट सर्विस का व्लॉग अपलोड किया था, जिसमें मैंने दो दिक्कत के बारे में बताया था इस बाइक के बारे में। और दिक्कत ये थी, पहला तो ये जो है इसका स्टीयरिंग अलाइनमेंट नहीं था सही से, वो करवाना था। और दूसरी दिक्कत ये थी, जो पैनल है फ्रंट की, उसमें से काफ़ी सारा नॉइज़ रहा था बाइक को एक्सीलरेट करते हुए। और कल ही मैंने नोटिस किया कि इसमें से कुछ और भी जो है वियर्ड साउंड आ रहा है। जो साउंड कभी कभी आता है और कभी कभी नहीं आता है, वो आ रहा था रेयर व्हील की तरफ से, जो कि आप सुन सकते हो। तो आई डोंट नो ये साउंड किस चीज़ का आ रहा है, लेकिन काफ़ी वियर्ड नॉइज़ है और इसको जो एक बार चेकअप करवानी पड़ेगा। पता नहीं क्या है, सर्विस सेंटर पे जाके पता लगेगा। तो आज जो है फिर से लेके जा रहा हूँ यामा की ये रेजर 125 को यामा के शोरूम पे, और जाके बात करेंगे वहाँ पे सर्विस एग्जीक्यूटिव से, भाई ये नॉइज़ किस चीज़ का है, मुझे जो है इसका सॉल्यूशन चाहिए। तो चलिए सीधा मिलते हैं यामा के शोरूम पे। सो यामा के जो है सर्विस सेंटर पे आ गए हैं। तो यहाँ पे जो है सर्विस एग्जीक्यूटिव राकेश भाई को हमारा फ़ोन भी आया था और उनको जो है व्हाट्सअप भी किया था। चलिए मिलते हैं राकेश भाई से और अपनी बाइक जो है दिखाते हैं, बोलते हैं कि ये प्रॉब्लम है और देखते हैं कि उनका क्या रिप्लाई आता है और क्या कर रहे हैं। तो चलिए बुलाते हैं राकेश भाई को और फिर मिलते हैं। काले जो मैं તમને વિડીયો મોકલ્યો ને નહીં, એમ નથી, એ રેગ્યુલર સાઉન્ડ નથી, રેગ્યુલર નથી, કોઈ વાર આવે કોઈ વાર નહીં આવે તેવું છે। એ જોયું છે મેં, લાસ્ટ ટાઈમ બની ગયો એ કાંઈ લાગળ છે નહીં, પેલું નોટિસ બતાવતા है મને। હું તમારો સર્વિસનો વિડીયો થોડી બનાવું, હું મારો પર્સનલ બનાવું છું ને જરાક પેલું જોઈ લો ને ભાઈ। એટલે કેવી રીતના વિડીયો પેલું કર્યું, અવાજ કેવી રીતના લાગ્યો? કંઈક ખખડવાનું સાઉન્ડ હવે આપણું પેલું એરનું આજે ટર્બોનું બ્લોઅર આવે ને, એમની ચાલુ ગાડી આવે કે પછી ચાલુ ગાડી, આ ચાલુ હતી ગાડી, આવી રીતના સાઉન્ડ આવતો હતો। આવી રીતના નોર્મલ જ હતી ને ત્યારે ખખડ સાઉન્ડ આવતો હતો। હમણાં નથી, કોઈ વાર આવે કોઈ વાર નહીં આવે, એમની કોઈ વાર આવે, એમની કોઈ વાર આવે કોઈ વાર નહીં આવે। અને બીજો પ્રોબ્લેમ એ છે, ડબલ સીટ પર આપણે ગાડી જ્યારે ધીમેથી ઉચકીને, હવે કોઈ સમજી લો પાછળ ઓલ્ડ માણસ બેઠું છે તો આપણે એક્સિલેટર મારીને ફૂલ તો નહીં ઉચકીએ, તો ધીમેથી આપણે ઉચકવું પડે। તો ધીમેથી ઉચકે ને ત્યારે આખું એન્જિન ખખડી પડે છે, એન્જિન આખું ખખડ થઈ જાય। તમને જોઈએ તો હું એકવાર તમે પછાડી બેસી જાઓ, બતાવું તમને। આપણે એકદમ ધીમેથી એન્જિન ઉચકીએ ને કોઈ પાછળ બેઠું હોય ત્યારે હમણાં નહીં આવો અહીંયા, જો આ ટાઈમનો આવ્યો ને પાછળ સાઉન્ડ આવ્યો ને પેલો ખખડવાનો જરાક, આવ્યો ને હા એન્જિનમાં નહીં, એટલે નીચેથી આવતો, ટાયર પાસેથી કથી આવતો છે, પણ એ સાઉન્ડ હમણાં ઓછો છે। પણ આપણે હવારે જ્યારે ચાલુ કરીએ ને ગાડી, ત્યારે કોઈને બેસાડી લઈ ગયેલો હોય ને ત્યારે આખું એન્જિન ખકડી પડે, એટલે હમણાં નથી આવતો। તો આ પેનલનો સાઉન્ડ નોર્મલ રસ્તા પર બી આવે, પેનલનો સાઉન્ડ નોર્મલ રસ્તા પર બી આવવા ચાલુ થઈ ગયો। ઓવરબ્રિજ પાસે લોકવાળો રસ્તો છે ને એમાંથી આવું તો બી સાઉન્ડ આવે, આટલી ગાડી ધીમી હોય તો બી, આટલા ખાડામાં જાય તો બી। મને આ ચાવીનો નોઇઝ નહીં ગમે ને, એટલા માટે મેં ત્યાં પેલું મૂકેલું, આ જો ફોર્મ લગાવ્યું, એટલે ચાવીનો નોઇઝ બી મને નહીં આવે। પકડે એટલે મને આ ચાવીનો નોઇઝ બી નહીં ગમે ને, એટલે મેં અહીંયા ચાવી પર બી ફોર્મ માર્યું, આ ચાવી પર બી આ ફોર્મ લગાવ્યું મેં, તો ચાવીનો નોઇઝ મને નહીં આવે। હલો
ધીરે ચાલે ત્યારે જ અવાજ આવે. ગાડી ધીરે ચાલે ત્યારે આપણે ત્યારે આવે. બાકી ફૂલ એક્સિડન્ટમાં તો આપણે હવાનો સાઉન્ડ ને બધું આવતો હોય એટલે એના પર ધ્યાન આવે જ નહીં. જો આટલા ખાડામાં બી સાઉન્ડ આવે. હમણાંથી એટલો આવતો જાય તો ગાડીને 2 મહિના માંડ થવાના છે. હવે વરસ પછી ગાડીની હાલત શું થશે? અહીંથી બી અવાજ નથી આવતો. નીચેથી આવે છે. હવે એ જ આગળથી આવે છે કે અંદરથી આવે છે? નંબર પ્લેટ પર અવાજ છે. બીજો આનો આ અવાજ નહીં, ઉપરથી અવાજ નથી, અવાજ છે બોટમમાં. બોટમની આટલો અવાજ આવે. તો નંબર પ્લેટની એક્સેસરી કાઢીને જોઈએ. એનો જ એસેસરીઝ ગાર્ડ કરે ખાલી બોડી ગાર્ડના માટે. પછી એ તો તને લાગેલું એટલે ચાલે કંઈ નહીં. એસેસરીઝ કાઢીએ ને પાછળનો તું અવાજ કહે ને સ્લોમાં જે અવાજ તું કહે ને કે આ વેટ હાટે ને ગાડી જ્યારે તમે ઉઠાવો ને બેલ્ટના લીધે ટ્રિપલ બેલ્ટના લીધે અવાજ આવે. તમે કહે ને બાકી એન્જિનનો સાઉન્ડ નહીં. એન્જિનનો સાઉન્ડ તો કેવો કે એન્જિનમાં કોઈ નહીં, એ એન્જિનનો અંદરનો ઇન્ટરનલ સાઉન્ડ નથી કહેતો. હું જ્યારે ઉપાડીએ ત્યારે આપણે વાઇબ્રેશન જવા ને મોટી ગાડીમાં એટલું એન્જિન વાઇબ્રેટ થતું હોય, પિસ્ટન ત્યાં કામ કરતું હોય, પણ આમાં ડેલ્ટા લીધે એ સાઉન્ડ આવતો હોય. એન્જિન વાઇબ્રેશનનો સાઉન્ડ આવે, અંદરથી સાઉન્ડ નથી. અને એસેસરી આપણે કાલ લખી જોઈ લઈએ. એક્સેસરી એકવાર તમે કાઢી લો છો પછી તમે ટ્રાય મારો. એ 100% એસેસરી ઉતરો જેમ તમે જોઈએ. सो राकेश भाई जो है हमें कह रहे हैं कि जो आगे की तरफ एक्सेसरीज लगी है उसके गार्ड्स लगे हैं, उसका जो है नॉइज़ आ रहा है. लेकिन मुझे नहीं लग रहा है कि जो है गार्ड से उसका नॉइज़ आ रहा है, क्योंकि जो आगे की फ्रंट पैनल जो है जहाँ पे हम लोग अपना पैर रखते हैं वो फ्रंट पैनल के अंदर की तरफ से कुछ नॉइज़ आ रहा है. तो देखते हैं, चलिए एक्सेसरीज निकल रहे हैं. एक्सेसरीज निकलने के बाद जो है देखते हैं अपन क्या हो रहा है. પહેલાં બોલ બધા ફિટ કરા, પાછળના પંખાના બોલ ફિટ કરજો, પછાડીથી સાઉન્ડ થઈ જાય. આ બધું ફિટિંગ એકદમ પરફેક્ટ છે. પાછળથી તો નથી એટલો નોઈઝ નથી. એ તો ઢીલું થાય એટલે એનું પંખાનું બી વાઇબ્રેશન આવે. ઘણા કસ્ટમરની કમ્પ્લેન ના કરે, બધું ફિટેજ કરી દઈએ એકવાર કમ્પ્લીટ પાવર ને. આ બોલ બી ટાઈટ કરી જાય બધા, આ વિન્ડશીલ્ડના બી એક વાર. પછી આ એસેસરીઝ કાઢી નાખવાનું છે. જો એક્સેસરીનો સાઉન્ડ નહીં હોય તો એક્સેસરી તો પાછી લગાવી દેવાની. જો આનો સાઉન્ડ હોય તો પછી પાછું જોવું જ પડશે. કેમ કે મારા ખ્યાલથી મને લાગે છે એક્સેસરીનો સાઉન્ડ નથી, કેમ કે એક્સેસરીનો સાઉન્ડ હોય ને તો ફ્રન્ટ બાજુથી આવે, પણ આપણે જ્યારે ચલાવીએ ગાડી ત્યારે અવાજ આવતો છે અહીંયાથી.
જો કોઈ પણ જે નોઈઝ છે ને આ મોશનથી છે ને બહાર જાય આમ બરાબર. તમે આમ એક જગ્યા પર ત્યાં અવાજ સાંભળો ને એ આપણે એક એકચ્યુઅલમાં અવાજ સાંભળીએ પણ અવાજ બીજી જગ્યાએથી આવતો હોય. નોઈઝ તમને આપણે ત્યાંથી ચલાવતા હોય એટલે આ બધું તમે હવા કટ થાય ઘણું બધું વસ્તુનું અંદર ચેન્જીસ આવતું હોય. એટલે આપણે એકચ્યુઅલ ક્યાંથી આવે તે પરફેક્ટ તમે જજ નહીં કરી શકો અહીંથી જ આવે એમ. પણ એકચ્યુઅલી મેં જે સાંભળ્યો ને અવાજ તો મેં આ 2 પોર્શન પણ સાંભળ્યો અવાજ પરફેક્ટ એનો નોઈઝ. પણ ચલાવે ત્યારે માઇન્ડ કેવું રહે આપણું ત્યાં માઇન્ડ નહીં જાય. આપણે ચલાવતા હોય ને એટલે આપણને અહીંથી જ અવાજ સમજાય કે ફ્રન્ટ સાઈડથી અહીંથી અવાજ આવતો છે. આ બધા બોલ ફિટ કરીએ આના બધા આ બી થોડુંક માઇન્ડ વાઇબ્રેશન રહેશે. બોડીના બધા બોલ ફિટ કર ટોટલ. હવે આ આટલા બધા ઢીલા છે તો સાઉન્ડ આવવાનો જ નહીં. બરાબર એટલું જ છે. આપણે બીજી ગાડી ચલાવી જોઈએ એવું કરીએ. ફાઈબર છે ને પહેલાં અહીંયા સાઉન્ડ તો મને ખ્યાલ છે પણ હવે આપણે 2 મહિનામાં આટલો બધો સાઉન્ડ આવી ગયો છે ઓરિજિનલ. 1 વર્ષ પછી તો શું થવાનું. सो यहाँ पे जो है हमारी रेज़र 125 में से जो है एक्सेसरीज आगे की निकाल दी है पूरी और जो सारे स्क्रू नट बोल्ट वगैरह थे वो वापस अच्छे से टाइट किए, लेकिन फिर भी जो है यहाँ की तरफ से कुछ नॉइस आ रहा है. तो राकेश भाई जो है दूसरी बाइक लेने गए हैं, उसको भी टेस्ट ड्राइव करते एक बार, क्योंकि मैंने जो है टेस्ट ड्राइव वाली जो यहाँ पे बाइक होती है एक रेगुलर वाली बाइक जो पे अगर कोई कस्टमर लेने आ रहा हो तो टेस्ट ड्राइव करके जो है लेता है. तो वो टेस्ट ड्राइव वाली बाइक में मुझे नॉइस नहीं आया था, ज़रा भी नॉइस नहीं था, लेकिन इसमें आ रहा है. तो देखते हैं अभी दूसरी बाइक आ रही है उस पर एक बार टेस्ट ड्राइव करके देखते हैं. ચાવીમાં જ આવે છે. મેં તો ચાવીમાં બી પેલું ચાવીમાં બી મેં ફોર્મ લગાડી દીધું કેમ કે મને નોઈસ
પેનલ છે ને અહીંયાની એ ખોલીને અંદર જોયું ને કંઈ ઢીલું હોય તો એ ફિટ કરી નાખો. પણ તમે આજે મૂકી જ જાઓ. એટલે હું મૂકી જાઉં 2-3 દિવસ નથી, હું કહું છું સારંગપુર ચાલ્યો છે 2-3 દિવસ, તમારા પર 3 દિવસ 4 દિવસ છે, એટલે તમે જોઈ લો આરામથી, વાંધો નથી. ફિટિંગ જોઈ લે આપણે. ને એવું હોય તો જરાક પેલું પાછળ કોઈને બેસાડીને ના, ના, એ- સ્લો એક્સિલેટર મારીને જરાક ઘેરે જાય પાછળ છે. ના, એ પાછળવાળું બી જોઈ લો. हाँ કાર્ડ બને છે ને. कार बने तो ओके. तो यहाँ पे जो है किसी और कस्टमर की बाइक जो है रेडी हो रही थी, वो हम लोग टेस्ट ड्राइव करके आए, तो उसमें जो है ये एक्सेसरीज भी नहीं थी यहाँ पे, और पैनल का नॉइज़ भी जो है नहीं आ रहा था, जो मेरी गाड़ी में से आप लोग सुन पा रहे हो. तो इसको जो मैं यहीं पे छोड़ के जा रहा हूँ, 2-3 दिन है उनके पास, क्योंकि मैं आउट ऑफ टाउन जा रहा हूँ, तो 2-3 दिन उनको आराम से चेक करने का मिलेगा, और जो है कुछ भी प्रॉब्लम होगा तो वो चेक करेंगे, आगे का पैनल पूरा खोल के जो है चेक करवाएंगे, और पीछे का इंजन नॉइज़ भी बोला है मैंने, जो साउंड आया था उसका भी तो देख लेते एक बार, वो भी करवा लेंगे. मैंने जरा खाली आज चाबी बद्दी काढ़ी आपजो ने. तो यहीं पे जो है शोरूम पे मैं गाड़ी छोड़ के जा रहा हूँ सर्विस सेंटर पे, 3-4 दिन में आराम से चेक होगा, और उसके बाद जो है फिर से डिलीवरी लेने आएंगे, देखेंगे प्रॉब्लम सॉल्व हुआ है नहीं हुआ है, और नहीं हुआ है तो फिर आगे जो है कुछ दूसरा एक्शन लेना पड़ेगा, क्योंकि और गाड़ी हम लोग ने चलाई उसमें नॉइज़ नहीं था, टेस्ट वाली गाड़ी चलाई उसमें भी नॉइज़ नहीं था, तो इसमें क्यों नॉइज़ आ रहा है, कुछ प्रॉब्लम होगी इसमें, देखते आगे. अभी तो सर्विस कार्ड बन रहा है, सर्विस कार्ड बनने के बाद जो है हम जाएंगे घर. तो अगली वीडियो में मिलते हैं, क्योंकि ये वीडियो तो यहीं तक था, यहाँ पे जो मैं रख के जा रहा हूँ अपनी गाड़ी. तो इतना ही था ये वीडियो में. अगर आपको ये वीडियो जो पसंद आया तो वीडियो का लाइक कर लीजिएगा, और आपके बाइक के साथ भी कुछ इस तरह का नॉइज़ वगैरह कुछ आ रहा है नहीं आ रहा है, मुझे जो कमेंट सेक्शन में कमेंट करके ज़रूर बताइएगा, ताकि मुझे भी मालूम चले कि मेरी गाड़ी में प्रॉब्लम है या फिर आपकी गाड़ी में कुछ हो रहा है. तो ये वीडियो को मैं यहीं पे एंड करूँगा. अगर आपको ये वीडियो पसंद आया तो लाइक कर लीजिएगा, वीडियो को शेयर कर लीजिएगा, और इस चैनल को जो है सब्सक्राइब करना मत भूलिएगा. तो मिलते हैं अगली वीडियो में, तब तक के लिए गुड बाय फ्रेंड्स.